Painted, painless learning. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે નકારવાચક આપણે જોઈએ. નકારવાચક કઈ રીતે બને છે? જ્યારે કન્ટિન્યુઅસ ક્રિયા શરૂ હોય ત્યારે નકારવાચક વાક્ય આપણે કઈ રીતે બનાવવા જોઈએ? હવે નકારવાચક વાક્ય રચના બનાવવા માટે, એટલે કે આવું નથી કરી રહ્યા એમ કહેવા માટે, ક્રિયા શરૂ નથી એવું કહેવા માટે આપણે એમિઝાર પછી શું કરવાનું? નોટ લગાડી દેવાનું. એવી રચના છે નકારવાચકની, સિમ્પલ છે. તો નકારવાચક વાક્ય રચના: આઈ એમ સિટિંગ ઇન ધ ગાર્ડન. હું ગાર્ડનમાં બેઠો છું. અત્યારે ક્રિયા શરૂ છે બેઠવાની. આઈ એમ નોટ સિટિંગ ઇન ધ ગાર્ડન. હું ગાર્ડનમાં બેઠો નથી. તો આઈ એમ નોટ સિટિંગ ઇન ધ ગાર્ડન. એમિઝાર પછી નોટ લગાડવાથી શું બની જશે? નકારવાચક વાક્ય રચના. પછી જોઈએ કનુ ઇઝ કમિંગ ટુડે. કનુ આજે આવી રહ્યો છે. કનુ ઇઝ નોટ કમિંગ ટુડે. કનુ આજે આવી રહ્યો નથી. ધે આર ફ્લાઇંગ કાઇટ્સ. તે પતંગ ઉડાડી રહ્યા છે. ધે આર નોટ ફ્લાઇંગ કાઇટ્સ. તેઓ પતંગ ઉડાડી રહ્યા નથી. તો ઉપરના વાક્યો જોયા તમે, એના ઉપર તમને ખ્યાલ આવ્યો કે હકારવાચક કઈ રીતે બને છે, નકારવાચક એમિઝાર પછી નોટ લગાડવાથી નકારવાચક બની જાય છે. ઇઝી. પછી વાક્યો તમને આપવામાં આવ્યા છે, એને પ્રશ્નાર્થ વાક્ય અને નકાર વાક્યમાં ફેરવવાના છે. તો એકવાર આપણે પ્રશ્નાર્થ વાક્ય જોઈ લઈએ. પ્રશ્ન કઈ રીતે બને છે? જ્યારે ક્રિયા શરૂ છે અને તમારે પ્રશ્ન પૂછવો છે કે શું આવું થઈ રહ્યું છે, તો ત્યારે કઈ રીતે પ્રશ્ન પૂછવામાં આવે છે? એમ આઈ સિટિંગ ઇન ધ ગાર્ડન. શું હું બાગમાં બેઠો છું? બરાબર. આઈ એમ સિટિંગ ઇન ધ ગાર્ડન. હું બાગમાં બેઠો છું. તો એમિઝાર આગળ લઈ લેવાથી પ્રશ્ન બની જશે. કનુ ઇઝ કમિંગ ટુડે. તો ઇઝ કનુ કમિંગ ટુડે? ધે આર ફ્લાઇંગ કાઇટ્સ. આર ધે ફ્લાઇંગ કાઇટ્સ? બરાબર. શું તેઓ પતંગ ઉડાડી રહ્યા છે? તો આ પ્રશ્ન વાક્ય બની જશે. કરતા પાછળ વયો જાય અને એમિઝાર આગળ આવી જાય. આ એની રચના. ઇઝ હી રીડિંગ અ બુક. એમિઝાર આગળ લેવાથી પ્રશ્ન બની જશે. ઇઝ હી રીડિંગ અ બુક. શું તે બુક રીડ કરી રહ્યો છે? ઇઝ હી રીડિંગ અ બુક. પ્રશ્ન વાક્ય બનાવવું હોય તો કેમ બને? આ રીતે. ઇઝ હી રીડિંગ અ બુક. અને નકારવાચક વાક્ય બનાવવું હોય ત્યારે હી ઇઝ નોટ, નથી વાંચી રહ્યો. હી ઇઝ નોટ રીડિંગ અ બુક. રીડિંગ અ બુક. એમિઝાર પછી નોટ. હી ઇઝ નોટ રીડિંગ અ બુક. તે બુક વાંચી રહ્યો નથી. પછી શી ઇઝ સિટિંગ ઓન ધ ચેર. તે ચેર પર બેઠી છે. તો ઇઝ શી, શું તે ચેર પર બેઠી છે? એમિઝાર આગળ લેવાથી ઇઝ શી સિટિંગ ઓન ધ ચેર. શું તે ચેર પર બેઠી છે? પછી આગળ છે નકારવાચક બનાવ્યાનું. શી ઇઝ નોટ. એમિઝાર પછી નોટ. શી ઇઝ નોટ સિટિંગ ઓન ધ ચેર. આ રીતે આગળના વાક્યો બનાવો મિત્રો. પછી છે નોટ અને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરવાનો છે. બરાબર. કૌંસમાં આપેલા જે શબ્દો છે એનો ઉપયોગ કરવાનો છે અને નોટ લગાડીને આનું નકારવાચક કરવાનું છે. માલા ઇઝ જમ્પિંગ. તો માલા ઇઝ નોટ ડાન્સિંગ. ડાન્સ નથી કરી રહી, જમ્પ કરી રહી છે. તો માલા ઇઝ નોટ ડાન્સિંગ. આપણને અહીંયા કૌંસમાં ડાન્સ આપ્યું છે એટલા માટે ડાન્સિંગ. પછી મીના ઇઝ ક્રાઇંગ. મીના રડી રહી છે. તો મીના ઇઝ નોટ ક્રાઇંગ. રડી રહી નથી. મીના ઇઝ નોટ ક્રાઇંગ. આઈ એમ ઓપનિંગ ધ ડોર. હું ડોર ઓપન કરી રહ્યો છું, દરવાજો ઓપન કરી રહ્યો છું. તો આઈ એમ નોટ ઓપનિંગ ધ ડોર. નોટ ઓપનિંગ ધ ડોર. બરાબર. નોટ લગાડવાથી નકારવાચક રચના થઈ જાય છે. પછી આ જે ગુજરાતીમાં સેન્ટેન્સીસ આપ્યા છે એનું અંગ્રેજી કરવાનું છે. જોઈએ, શું તમે વાર્તાની ચોપડીઓ વાંચો છો? ડુ યુ રીડ? આર યુ રીડિંગ? અત્યારે ક્રિયા શરૂ છે તો આર યુ રીડિંગ? શું તમે વાર્તાની ચોપડીઓ વાંચો છો? આર યુ રીડિંગ સ્ટોરી બુક્સ? શું તમે વાર્તાની ચોપડીઓ વાંચો છો? હું વાર્તાની ચોપડીઓ વાંચતો નથી. હું આઈ એમ નોટ. હું વાર્તાની ચોપડીઓ વાંચી રહ્યો નથી. આઈ એમ નોટ રીડિંગ સ્ટોરી બુક્સ. હું સામયિક વાંચું છું. સામયિક એટલે ન્યૂઝપેપર. આઈ એમ રીડિંગ ન્યૂઝપેપર. ન્યૂઝ પેપર. પછી છે શું તમે નારંગી ખાઓ છો?
આર યુ ઈટિંગ, શું ખાઈ રહ્યા છો? આર યુ ઈટિંગ, આર યુ ઈટિંગ ઓરેન્જીસ, ઓરેન્જ, શું તમે નારંગી ખાઓ છો? આર યુ ઈટિંગ ઓરેન્જ. તો આ રીતે તમારે બનાવવાના છે આગળના વાક્યો, બરાબર. તમને અહીંયા સ્પેલિંગ આપવામાં આવ્યા છે, આને કન્સિડર કરીને ધ્યાને લઈને તમારે ગુજરાતીમાંથી અંગ્રેજીનું ભાષાંતર કરવાનું છે. પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ.